કેમ છો બધા? હું અર્ચના શાહ ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત કરું છું. આજે બનાવીશું આપણે તંદૂરી પનીર રેપ, જે અત્યારના બાળકોને બહુ ભાવે છે. પણ આપણે ઘરની જ જે સામગ્રીઓ હોય છે એમાંથી જે વસ્તુ બનાવીશું. બહારના કોઈ મસાલા આપણે વાપરવાની જરૂર નથી. તો આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તેલ જોઈશે વઘારવા માટે, પનીર લીધું છે, રેડ ચીલી સોસ છે, ભાજી પાવનો મસાલો છે, ટોમેટો કેચઅપ લીધો છે, લસણ છે છીણેલું, ડુંગળી એક સમારી લીધી છે, કોથમીર લીધી છે, કેપ્સિકમ છે, લીલા મરચાં લીધા છે, મેંદો છે અને બટર છે. પાણી છે લોટ બાંધવા માટે અને આપણા રેગ્યુલર મસાલા યુઝ કર્યા છે. હવે બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ એમાં તેલ ઉમેરીશું. 2 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં જીરું ઉમેરીશું. 1/2 ચમચી જીરું લીધું છે. જીરું તતરી જાય એટલે એમાં લીલા મરચાં ઉમેરીશું. તેમાં લસણ ઉમેરીશું. તેમાં 1 કપ કાંદો છે, સમારી લીધો છે ઝીણો, એ ઉમેરીશું. ડુંગળી સહેજ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને ચડવા દઈશું. તેમાં ટોમેટો કેચઅપ ઉમેરીશું. 2 ચમચી ટોમેટો કેચઅપ છે. 1 ચમચી રેડ ચીલી સોસ છે. બે ચમચી ભાજી પાવનો મસાલો છે. તેમાં કેપ્સિકમ ઉમેરી દઈશું. તેમાં થોડુંક પાણી ઉમેરીશું. મસાલા બળી ના જાય એના માટે. અને એની ગ્રેવી પણ થઈ જશે. તેમાં મીઠું ઉમેરીશું સ્વાદ મુજબ. સો ગ્રામ પનીર લીધું છે અને અમે ડાઈસ કરી લીધા છે નાના નાના, એ ઉમેરી દઈશું. તેમાં ઝીણી સમારેલી કોથમીર છે, તે ઉમેરીશું. આમાં મસાલા તમને ફાવતા હોય એ પ્રમાણે તમે વધતા ઓછા કરી શકો છો. તીખું વધારે ફાવતું હોય તો તમે રેડ ચીલી સોસ વધારે નાખી શકો છો. તંદૂરી પનીરનો મસાલો તૈયાર થઈ ગયો છે, તેને આપણે ઠંડો થવા દઈશું. મેંદાના લોટની મેં કણક બાંધી લીધી છે. તેમાં 2 ચમચી તેલ ઉમેર્યું છે અને પાણીથી મેં એનો લોટ બાંધી લીધો છે. હવે એની આપણે પાતળી રોટલી કરી લઈશું. પાતળી રોટલી વણાઈ ગઈ છે, એને આપણે શેકી લઈએ. બીજી પણ તે રીતે વણી લઈશું. તેને આ રીતે ખાલી આછી પાકી જ શેકવાની છે, પૂરેપૂરી શેકવાની નથી. એને આપણે ફરી પછી બટરથી શેકીશું. આ થઈ ગઈ છે, એને આપણે ડીશમાં લઈ લઈએ. બીજી પણ રોટલી એ રીતે શેકી લઈએ છીએ. આ થઈ ગઈ છે, એને આપણે ડીશમાં લઈ લઈએ. પેન ઉપર બટર મૂકીશું અને એને આપણે શેકી લઈએ. આ શેકાઈ ગઈ છે, એને પ્લેટમાં લઈ લઈશું. બીજીની પણ એ રીતે શેકી લઈએ.
આ થઈ ગઈ છે, એને પ્લેટમાં લઈ લઈએ. રોટલીને આપણે એક ડીશમાં લઈ લઈએ. તેના પર થોડોક કેચઅપ લગાડીશું. તમને ભાવે તો તમે શેઝવાન સોસ બી લગાડી શકો છો, કાં તો ગ્રીન ચટણી બી તમે એપ્લાય કરી શકો છો. બાળકોને કેચઅપ બહુ ભાવે એટલે આપણે કેચઅપનો ઉપયોગ કર્યો છે. તેમાં આપણે જે પૂરણ બનાવ્યું હતું એ પૂરણ મૂકીશું. તેને વાળી લઈશું. તમે આને ફરી પણ શેકી શકો છો. તમે આવી રીતે વાળીને મૂકી રાખો, પછી તરત જ તમારે જ્યારે સર્વ કરવું હોય ત્યારે તમે એને બટરથી સહેજ આગળ પાછળ શેકીને તમે એને ફરીથી સર્વ કરી શકો છો. બીજી રોટલીને પણ એ રીતે કરીશું. તેમાં પૂરણ મૂકીશું. તેને વાળી લઈએ. તો પનીરનું રેપ તૈયાર છે અને આપણે સર્વ કરી લઈએ. આપણે એને કેચઅપ સાથે સર્વ કરીશું.